Hello friends, once again I welcome you to English Home by Chetan Chovatiya YouTube channel. ગ્રામરના ટોપિકની અંદર મિત્રો અત્યારે આપણે શીખી રહ્યા છીએ એક્સક્લેમેટરી સેન્ટેન્સ એટલે કે ઉદ્ગાર વાક્ય. લાસ્ટ વિડિયો લેક્ચરની અંદર આપણે જોયું હતું કે ઉદ્ગાર વાક્ય ખાસ વોટ અને હાઉથી શરૂ થાય છે જનરલી, બરાબર. એમાં વોટથી ક્યારે શરૂ થાય તો લાસ્ટ વિડિયો લેક્ચરમાં આપણે જોઈ ગયા કે જ્યારે વિશેષણની પછી નામ આપેલું હોય અને આ વાક્યની અંદર ખાસ આર્ટિકલ એન આપેલું હોય તો વાક્યની શરૂઆત આપણે વોટથી કરીએ છીએ. અત્યારે આપણે જોવા જઈએ છીએ ઉદ્ગાર વાક્યની શરૂઆત હાઉથી કેવી રીતે થાય, બરાબર. આમ તો આપણે જાણીએ છીએ કે વાક્યના 4 પ્રકાર છે. ફર્સ્ટ અસર્ટિવ સેન્ટેન્સ એટલે કે વિધાન વાક્ય, સેકન્ડ ઇન્ટેરોગેટિવ સેન્ટેન્સ એટલે કે ઉદ્ગાર વાક્ય, થર્ડ ઇમ્પેરેટિવ સેન્ટેન્સ એટલે કે આજ્ઞાત વાક્ય, એન્ડ ફોર્થ વન એક્સક્લેમેટરી સેન્ટેન્સ એટલે કે ઉદ્ગાર વાક્ય. કોઈ આપણે ખાસ અચાનક અમુક સમયે આપણે કોઈ લાગણી વ્યક્ત કરવી હોય, ઇમોશન્સ, સડન ઇમોશન્સ વી કેન સે, એટ ધેટ ટાઈમ વી હાવ ટુ એક્સપ્લેઇન ધ એક્સક્લેમેટરી સેન્ટેન્સ. જ્યારે આપણે કોઈ સડન ઇમોશન્સ ફિલિંગ્સ રજૂ કરવી હોય ત્યારે ઉદ્ગાર વાક્યની શરૂઆત આપણે કરતા હોઈએ છીએ, એટલે કે વાક્યમાં કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીતમાં ઉદ્ગાર વાક્ય બોલતા હોઈએ છીએ, બરાબર. વધારે વિશેષ આપણે વાક્ય દ્વારા જ સમજવાની કોશિશ કરીએ. વિધાન વાક્યમાં જ્યારે વાક્યના અંતે માત્ર વિશેષણ આપેલું હોય, ખાસ ધ્યાન રાખજો, વિધાન વાક્યમાં વાક્યના અંતે માત્ર એક્ઝેક્ટિવ એટલે કે વિશેષણ આપેલું હોય તો ઉદ્ગાર વાક્યની શરૂઆત હાવ વડે થાય છે. વોટમાં શું હતું પોઝિશન આપણી, તો વોટની અંદર વિશેષણ પછી વિધાન વાક્યમાં વિશેષણ પછી નામ આવતું હતું. જો વિશેષણ પછી નામ આવતું હોય એટલે કે એક્ઝેક્ટિવ પછી નાઉન આવતું હોય તો ઉદ્ગાર વાક્યની શરૂઆત વોટ વડે થાય. એ આગળના આપણે વિડીયો લેક્ચરમાં જોઈ ગયા છીએ એક્સક્લેમેટરી સેન્ટેન્સમાં. અત્યારે આપણે શીખીએ છીએ ઉદ્ગાર વાક્યની શરૂઆત હાવ વડે કેવી રીતે થશે. તો જ્યારે વાક્યમાં વિધાન વાક્યમાં માત્ર એક્ઝેક્ટિવ જ આપ્યું હોય એટલે કે વિશેષણ જ આપેલું હોય તો ઉદ્ગાર વાક્યની શરૂઆત હાવ વડે થાય છે. આ ઉપરાંત એની વાક્ય રચના એટલે ખ્યાલ આવે જરા. જ્યારે વાક્ય આપણે હાવથી શરૂ કરીએ ત્યારે સૌ પ્રથમ હાવ મૂકીશું, હાવ પછી વિશેષણ એક્ઝેક્ટિવ જ્યાં આપેલું હોય તે વાક્યના અંતે તે આગળ લાવીશું. આગળથી કર્તા અને ક્રિયાપદ પાછળ જશે અને છેલ્લે ઉદ્ગાર ચિહ્ન વાક્યમાં વિધાન વાક્યમાં આપેલા વેરી, રિયલી, ઇન્ડીડ જેવા શબ્દને દૂર કરવામાં આવે છે. જોઈએ સેન્ટેન્સ ફર્સ્ટ. ધ રોઝ ઇઝ વેરી બ્યુટીફુલ. ધ રોઝ ઇઝ વેરી બ્યુટીફુલ એટલે ગુલાબ ખૂબ સુંદર છે. ધ રોઝ આપણને ખબર છે કર્તા કહેવાય, ઇઝ એ ક્રિયાપદ કહેવાય, ઓકે, કર્તા ક્રિયાપદ. વેરી એ તો અતિશયતા દર્શાવતો શબ્દ છે જે દૂર કરીશું આપણે ઉદ્ગાર વાક્યમાં. બ્યુટીફુલ આ છે આપણું વિશેષણ. આ વિશેષણ પછી જુઓ કોઈ નામ નથી આવ્યું. જ્યારે વોટથી વાક્ય શરૂ થતું હોય તો વિશેષણ પછી નામ આપેલું હોય છે, જેમ કે બ્યુટીફુલ ફ્લાવર, તો ફ્લાવર એ નામ છે તો વાક્યની શરૂઆત વોટ વડે થાય. પરંતુ બ્યુટીફુલ પછી નાઉન કોઈ નથી આપ્યું, કોઈ નામ નથી આપ્યું, ફ્લાવર કે અન્ય કોઈ, તેથી વાક્યની શરૂઆત હાવ વડે થાય. હાવ, ઓકે. હાવ પછી વિશેષણ એટલે વાક્યના અંતે જે વિશેષણ હોય તે આગળ લાવીશું. હાવ બ્યુટીફુલ, ઓકે. વાક્ય પૂરું થયું, આગળ આવો. કર્તા અને ક્રિયાપદ, આગળથી કર્તા અને ક્રિયાપદ પાછળ જાય. ધ રોઝ ઇઝ, ધ રોઝ ઇઝ આગળ પાછળ મૂક્યું પછી વેરી, તો વેરી તો નીકળી જશે. વેરી, રિયલી કે ઇન્ડીડ જેવા શબ્દો દૂર કરવામાં આવે. વાક્યના અંતે મુકાય છે એક્સક્લેમેશન માર્ક, ઉદ્ગાર ચિહ્ન. ધ રોઝ ઇઝ વેરી બ્યુટીફુલ, ગુલાબ ખૂબ સુંદર છે. ઉદ્ગાર વાક્ય. હાઉ બ્યુટીફુલ ધ રોઝ ઇઝ, ગુલાબ કેટલું સુંદર છે, બરાબર. એટલે આપણે જ્યારે કંઈક એડ કરવું હોય ને, આપણી લાગણીને વધારે એડ કરવી હોય તો ત્યારે ખાસ ઉદ્ગાર વાક્ય બોલવામાં આવે છે, ઓકે. આ જ વાક્યમાં જો બ્યુટીફુલ પછી અહીંયા આપણને ફ્લાવર આપ્યું હોત તો વાક્યની શરૂઆત વોટથી થાય. તો અહીંયા આપણને આર્ટિકલ આપેલું હોય, આ નથી, નાઉન નથી એટલે આર્ટિકલ પણ નથી અને વાક્યની શરૂઆત હાવ વડે થઈ. નેક્સ્ટ વન. ધ ફૂલ મૂન ઇઝ વેરી લવલી. ફૂલ મૂન, ફૂલ મૂનનો મતલબ થાય પૂનમ. ખાસ આપને ખબર છે કે પૂનમની રાત્રે ચંદ્ર પૂરેપૂરો પ્રકાશેલો હોય તો ધ ફૂલ મૂન ઇઝ વેરી લવલી, ઓકે. ફૂલ મૂન વાત કરતા હતા, ફૂલ મૂન એટલે પૂનમની રાત કે જ્યાં ચંદ્ર પૂરેપૂરો પ્રકાશેલો હોય છે જે રાત્રે. નો મૂન, માનો કે ફૂલ મૂનની જગ્યાએ નો મૂન હોય એનો મતલબ થાય અમાસની રાત કે જ્યારે ચંદ્ર આપણે આકાશમાં જોઈ શકતા નથી, ઓકે. તો ધ ફૂલ મૂન ઇઝ વેરી લવલી એટલે કે પૂનમનો ચંદ્ર ખૂબ જ સુંદર છે. હવે અહીંયા જુઓ, ફૂલ મૂન એ કર્તા છે, ઇઝ એ ક્રિયાપદ છે, વેરી તો દૂર થશે, લવલી એ માત્ર વિશેષણ છે, માત્ર વિશેષણ છે, વિશેષણ પછી કોઈ નામ નથી એટલે ઉદ્ગાર વાક્યની શરૂઆત થાય હાવ. હાવ પછી સીધું વિશેષણ લવલી, હાઉ લવલી
વાક્ય પૂરું, શરૂઆતમાં આવો ધ ફૂલ મૂન ઇઝ, કર્તા અને ક્રિયાપદ, કર્તા છે ધ ફૂલ મૂન, ક્રિયાપદ છે ઇઝ, વેરી તો દૂર થશે, વેરી નીકળી જશે, વાક્યના અંતે ઉદ્ગાર ચિહ્ન. ધ ફૂલ મૂન ઇઝ વેરી લવલી, હાઉ લવલી ધ ફૂલ મૂન ઇઝ, પૂનમની રાત કેટલી સરસ મજાની છે. નેક્સ્ટ, ગાંધીજી વોઝ વેરી ગ્રેટ, ગાંધીજી ખૂબ મહાન હતા. વોટવાળા વાક્યમાં આપણે જોયું હતું તો ત્યાં આવું વાક્ય હતું, ગાંધીજી વોઝ અ વેરી ગ્રેટ મેન. ગ્રેટ પછી પાછળ નાઉન મેન આપ્યું હોય તો વોટથી શરૂ થાય, પણ માત્ર ગ્રેટ વિશેષણ છે, પાછળ નાઉન નથી, નામ નથી, તો વાક્યની શરૂઆત હાઉ વડે થાય. હાઉ પછી વિશેષણ ગ્રેટ, વાક્યના અંતે જે વિશેષણ હોય ત્યાં આગળ ખેંચવાનું. ગ્રેટ પછી વાક્ય પૂરું તો આગળ આવો, આગળથી કર્તા અને ક્રિયાપદ ગાંધીજી વોઝ એ પાછળ લઈ જઈશું. હાઉ ગ્રેટ ગાંધીજી વોઝ, ઉદ્ગાર ચિહ્ન, વેરી તો દૂર થઈ જશે. ગાંધીજી વોઝ વેરી ગ્રેટ, ગાંધીજી ઘણા મહાન હતા. હાઉ ગ્રેટ ગાંધીજી વોઝ, ગાંધીજી કેટલા મહાન હતા. ઓકે, આપણે આપણી ઉદ્ગાર વાક્ય બોલતી વખતે થોડી ઇમોશન્સ એડ કરવી પડે છે. અક્ષય ઇઝ વેરી ક્લેવર, અક્ષય ખૂબ હોશિયાર છે. તો હાઉ પછી વિશેષણ ક્લેવર, હાઉ ક્લેવર અક્ષય ઇઝ, હાઉ ક્લેવર અક્ષય ઇઝ, ઉદ્ગાર વાક્ય, ઉદ્ગાર ચિહ્ન. બસ આટલું સિમ્પલ છે. સી ઇઝ રિયલી બ્રેવ, તે ખરેખર બહાદુર છે. અને હોવા પણ જોઈએ. સી ઇઝ રિયલી બ્રેવ, તો આપને ખબર છે બ્રેવ માત્ર વિશેષણ છે, પછી કોઈ નામ નથી, એટલે વાક્ય શરૂ કરીશું હાઉ વડે. હાઉ બ્રેવ, હાઉ બ્રેવ, આગળથી કરતા અને ક્રિયાપદ પાછળ જશે. સી ઇઝ, ધ્યાન રાખજો ઊંધું નથી કરવાનું, સી ઇઝ એમ જ મૂકવાનું છે કરતા ક્રિયાપદ, ઇઝ સી એમ નથી કરવાનું, રિયલી દૂર થઈ જશે. હાઉ બ્રેવ સી ઇઝ, તે કેટલી બહાદુર છે. એન્ડ લાસ્ટ વન, સી લુક્સ વેરી ઇન્ટેલિજન્ટ, તે ખૂબ જ હોશિયાર, સમજદાર, બુદ્ધિશાળી દેખાય છે. તો આપણે વાક્ય બનાવીશું હાઉ વિશેષણ છે ઇન્ટેલિજન્ટ, વેરી તો દૂર થશે, હાઉ ઇન્ટેલિજન્ટ, આગળથી કરતા અને ક્રિયાપદ, સી કરતા છે, લુક્સ ક્રિયાપદ છે, સાદો વર્તમાનકાળ, જો કરતા એસિડ હોય તો ક્રિયાપદને એસિસ લાગેલું હોય. કાળ પણ આપણે બધા પ્લેલિસ્ટમાં મૂકેલા છે. કદાચ કાળ વિશે તમને ખ્યાલ ન હોય, ફર્સ્ટ ટાઈમ વિડીયો જોતા હોય તો પ્લેલિસ્ટમાં 1 બાય 1 એક પછી એક સિરીઝ પ્રમાણે બધું પ્લેલિસ્ટ મેં ગોઠવીને મૂકેલું છે કે જેથી તમે પાયાથી તમે તમારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કરી શકો. એન્ડ ઇટ વિલ બી ઓલ્સો વેરી બેનિફિશિયલ ફોર ગેટિંગ ધ મોર માર્ક્સ ઇન ધ એક્ઝામિનેશન. ઓકે, ચાલો. સી લુક્સ વેરી ઇન્ટેલિજન્ટ, તે ખૂબ જ હોશિયાર દેખાય છે, સમજુ, બુદ્ધિશાળી દેખાય છે. હાઉ ઇન્ટેલિજન્ટ સી લુક્સ. ચાલો, આ બનાવીએ આપણે હાઉ વડે ઉદ્ગાર વાક્ય. આગળ આપણે જોયા હતા વોટ વડે ઉદ્ગાર વાક્ય, ત્યાર પછી અત્યારે જોયા હાઉ વડે ઉદ્ગાર વાક્ય. હવે નેક્સ્ટ આપણે જોઈશું કે ઉદ્ગાર વાક્ય તો આપેલું હોય, એટલે કે આ જવાબ આપેલો હોય, એમાંથી વિધાન વાક્ય આપણે કેવી રીતે બનાવવું. કારણ કે ખાસ ઇનડાયરેક્ટ સ્પીચમાં આપણે ઉદ્ગાર વાક્ય આપેલું હોય છે, આ આપેલું હોય છે, અને આપણે બનાવવાનું હોય છે વિધાન વાક્ય. પરંતુ આપણે સૌ પ્રથમ સ્ટાર્ટ કર્યું ઉદ્ગાર વાક્ય શું છે, કેવી રીતે બને એ સમજીએ તો આપણને વિધાન વાક્ય કેવી રીતે બને પરફેક્ટ ખ્યાલ આવે. આઈ હોપ, આશા રાખું કે તમને કમ્પ્લીટ પરફેક્ટ સમજાતું હશે એક્સક્લેમેટરી સેન્ટેન્સ. જો તમને સમજાતું હોય, તમને એમ થાય કે તમારા મિત્રોને પણ વેરી યુઝફુલ થશે, તો યુ કેન શેર ધેમ ધીસ વિડીયો. તમે આ વિડીયો તેમને શેર કરી શકો છો. યુ કેન ઓલ્સો લાઇક ધીસ વિડીયો, લાઇક પણ કરી શકો છો. અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો, જેથી ન્યૂ ટોપિક જે આપણે લઈશું તેના માટે તમને ઝડપથી નોટિફિકેશન મળતી રહે. મિલતે એક છોટે સે બ્રેક કે બાદ. ટેક કેર યોરસેલ્ફ.